છે જેલીફિશ આવી. હવે જેલીફિશ ઘણી બધી આવી હતી પણ આપણે મજામાં જ રહેવાનું. જો આવી ગયા હવે આ લાઈટના દોરવા વાગવામાં તો હાથ લાગ્યા હોય. જો દરિયામાં જેલીફિશ આવી. હવે જેલીફિશ ઘણી બધી આવી હતી પણ આપણે મૂકી દીધી દરિયામાં. ભાઈ જો એને કાંઈ કામ નથી તો જાય. આ છે અજામ. કાળામાં કાંટા બહુ લગાડે. આ કાંઈ આવા કાંઈ એટલા ખાસ નથી આવ્યા. ભેગું જવું પડે. જો આ મગરું છે, બોલે તો સાર્ક કહેવાય. આ જીવ્યા છે. આ ડોલમાં છે, અહીં છે. હવે જીવ્યા ને બધા નોખા જીગા છે. આ ગેવણું કહેવાય, નાનો એક પૂરો. બીજો આ જો કેવો પપ્પો છે. જો તેને તાકાત આવે. આના દાંત બહુ ડેન્જર આવે. તાકાતની વાળો આવે. આ માલ અમને વીણી લીધો છે. એક બાજુ આ બાજુ છે, આ બાજુ ખુલ્લા છે. જો બે કિલ્લા 1.5 કિલ્લા જેટલો ખુલ્લો છે. આપણે ઓડિયો છોડીને જાય છે હવે મંદિરમાં. જયદીપભાઈ મોરામાં બે હેસ આપણે કીધું દેશી બાંગડી કહેવાય. તો કેવી છે? મોરે વહી જાય. બાંધીએ જાય જ બંદરમાં. અને જો વ્યૂ કેમ છે દરિયાનો, તો વ્યૂ કંઈ અલગ જ હોય, ઘટે જ છે ને જન્નત.